અમુક માણસો જન્મજાત એટલે કે નાનપણથી જ બોલી અને સાંભળી શકતા નથી, એટલે કે નાનપણથી જે કેવા હોય છે, મુખ બધી હોય છે, એટલે કે એ બોલી પણ શકતા નથી અને કાનથી સાંભળી પણ શકતા નથી. હવે એ માણસને બીજા વ્યક્તિને કંઈક કહેવું હોય, એને કંઈક વસ્તુ જોઈતી હોય કે કંઈક કહેવું હોય, તો એ કેવી રીતે કહે? તો જે આવા માણસો છે એ ક્રિયાઓ દ્વારા વાત કરે છે. એ શેના દ્વારા?
रस्तो पसार करे छे तो एने कहेवाय आंधळा व्यक्तिओ। हवे मूक बधाईनी व्याख्या समजीशुं। तो जे व्यक्ति नानपणथी ज जन्मथी ज बोली अने सांभळी शकता नथी तेमने मूक बधिर कहेवाय छे, एटले के बहेरा मूका व्यक्ति कहेवाय छे। हवे जे आ बाळको होय छे एमना माटे स्पेशल शाळा होय छे। आवो कोई बहेरो ने मूको बाळक होय तो तमारा बधा बाळको साथे ए भणी न शके, केम के ए कंई बोलवा जाय अने ए बहेरो होय तो अहींया कोई टीचर प्रश्न पूछे अने एने समजाय नहीं तो ए कंई एनो जुदो जवाब आपे तो बीजा बाळको एना पर हसे। एटले आवा बाळको माटे स्पेशल શાળાઓ હોય છે। પરિણામે એવા બાળકો ત્યાં એની ભાષા અને એની જે ઈશારા છે ઈશારાની ભાષા દ્વારા એ શીખી શકે છે। ઉદાહરણ તરીકે આપણે અહીંયા મમતા મંદિર આવા બાળકોને અભ્યાસ કરાવે છે। હવે ચહેરા પર આપણો જે ચહેરો છે એ ચહેરા પર જાણી શકાય છે કે માણસ ખુશ છે દુઃખી છે એટલે કે પ્રસન્ન છે ઉદાસ છે ગુસ્સામાં છે એ આપણે આપણા ચહેરા દ્વારા જાણી શકીએ છીએ। હવે ઉદાહરણ તરીકે આપણે જોઈએ કે તમે અહીંયા સ્કૂલેથી ઘરે જાઓ અને તમે 5 વાગે છૂટીને ઘરે જાઓ અને તમારે બે કામ ફેંકી દીધી, બૂટ આમ ફેંકી દીધા, મોજા આમ ફેંકી દીધા, તો શું મમ્મી ખુશ થશે? ના, મમ્મી શું કરશે? અમુક મમ્મી તો એક બે આપણને લગાવી પણ દેશે। તો આવી રીતે આપણે મનુષ્યો જે વ્યક્તિ બધે ખુશ છે દુઃખી છે ઉદાસ છે પ્રસન્ન છે એના દ્વારા જાણી શકીએ છીએ। તો એમ એવા સરસ મજાના ચિત્રો આપણા પાઠની અંદર આપેલા છે કે જુલી ખુશ છે। જુલી કેમ ખુશ છે? કે આજે જ એની નાની બહેનનો જન્મ થયો છે, એના ઘરે એક નાનું બાળક જન્મ્યું છે, પરિણામે જુલીના ચહેરા પર ખુશી જોવા મળે છે। તો એવી રીતે આપણે આપણા ચહેરા પરથી જાણી શકીએ છીએ કે માણસ ખુશ છે ઉદાસ છે કે પછી પ્રસન્ન છે, એ આપણા ચહેરાના હાવભાવ દ્વારા આપણે જાણી શકીએ છીએ। હવે નૃત્ય મુદ્રાઓ કોને કહેવાય? હવે આપણે બધા નૃત્ય કરીએ છીએ, આમ નાચીએ છીએ આમ નાચીએ છીએ, તો એ જે આપણા હાથના ઈશારાઓ થાય છે તો એ મુદ્રાઓ એટલે કે ઈશારાઓ અને ચહેરા પર થતા હાવભાવને મુદ્રાઓ કહેવાય છે। હવે ધારો કે કોઈ ચિત્ર બનાવવું હોય તમારે તો તમારા ઘરની લાઈટ બંધ કરી દેવાની અને મોબાઈલની કે એવી કોઈ નાની લાઈટ ચાલુ રાખવાની અને પછી તમારે આવી રીતે તમારે આંગળીઓનો પડછાયો કરવો તો અમુક વાર ઘોડાનું ચિત્ર બનશે, પછી અમુક વાર ઉંદરનું ચિત્ર બનશે। તો એવી રીતે આપણે આ જે આપણી આંગળીઓ છે એના દ્વારા આવા વિવિધ ચિત્રો આપણે એના ઉપર જોઈ શકીએ છીએ। તો હવે આપણે જોઈશું કે આપણા પાઠ્યપુસ્તકની અંદર એક ચતુર નામની નાની છોકરી છે અને એ ચતુર છે એ સાંભળી શકતી નથી। ચતુર શું છે? એ પોતાના કાન દ્વારા સાંભળી શકતી નથી, એટલે કે જન્મથી જ બહેરી છે। જન્મથી જ એ કેવી છે? બહેરી છે। એના ભાઈનું નામ નંદુ છે અને નંદુ અને ચતુ બંને સાથે રમે છે, પરંતુ ચતુ સરસ મજાનો પિયાનો વગાડે છે। એ સરસ મજાનો શું વગાડે છે? આમ સરસ મજાનો પિયાનો આવે એ પિયાનો વગાડે છે। તે સાંભળી શકતી નથી છતાં પણ પિયાનો વગાડે છે અને ખૂબ સરસ પિયાનો વગાડે છે, એટલે કે એના પિયાનો
બધા જ મિત્રો નાના નાના જૂથોમાં વહેંચાઈ જાઓ. મિત્રો, હું તમને એક ચિઠ્ઠી આપીશ અને આ ચિઠ્ઠીમાં તમારે શું અભિનય કરવાનો છે તે લખેલું હશે. દરેક જૂથ મેં આપેલી ચિઠ્ઠી વાંચશે અને તેમાં લખ્યા પ્રમાણે મૂક બોલ્યા વગર અભિનય રજૂ કરશે અને બીજા જૂથના મિત્રો શું રજૂ થઈ રહ્યું છે તેનું અનુમાન લગાવશે. હા મિત્રો, પણ આ સમગ્ર અભિનય દરમિયાન તમારે ક્યાંય બોલવાનું નથી, તે યાદ રાખવાનું છે. તમારે આ અભિનય તમારા ચહેરાના અને શરીરના જુદા જુદા હાવભાવ દ્વારા જ વ્યક્ત કરવાનો છે. ચાલો આપણે આ રમત શરૂ કરીએ. પ્રથમ જૂથમાંથી કોણ આવશે? મીરા, તું આવ. તેની ચિઠ્ઠીમાં લખ્યું છે, તમને પેટમાં દુખે છે. મીરા પોતાના બંને હાથ વડે પેટ દબાવીને પેટમાં ખૂબ જ દુખે છે તેવું બતાવીને દુખ વ્યક્ત કરે છે. ખૂબ સરસ મીરા. બોલો મિત્રો, મીરા શું કહેવા માંગે છે? બોલ નિકિતા. મીરા કહેવા માંગે છે કે તેને પેટમાં દુખે છે માટે તે દુખી છે. સાચું. બીજા જૂથમાંથી મેહુલ આવે છે. તેની ચિઠ્ઠીમાં લખ્યું છે, તમને પરીક્ષામાં ખૂબ જ સરસ ગુણ મળ્યા છે અને તમે ખૂબ જ ખુશ છો. મેહુલ ગુણ જોઈને ખૂબ ખુશ થઈ જાય છે. જોયું મિત્રો, આ મેહુલ શું કહેવા માંગે છે? ખુશ્બુ, તું કહે મેહુલ શું કહેવા માંગે છે? મેહુલ ને ખૂબ જ સરસ ગુણ મળ્યા છે તેથી તે ખૂબ ખુશ છે. સાચું. ત્રીજા જૂથમાંથી અનિલ આવે છે. તેની ચિઠ્ઠીમાં લખ્યું છે, તમે રાત્રે ઘરમાં એકલા છો અને તમને ખૂબ જ ડર લાગે છે. જોયું મિત્રો, અનિલ શું કહેવા માંગે છે? સુનિલ, તું કહે અનિલ શું કહેવા માંગે છે? અનિલ ને ખૂબ જ ડર લાગે છે. સાચું. જોયું બાળ દોસ્તો, આ મિત્રોએ જુદા જુદા હાવભાવ સાથે અભિવ્યક્તિ કરી અને તમે તેનું અનુમાન લગાવ્યું. મજા આવી ને મિત્રો? આ રમત તમને કેવી લાગી? તમે જે રમત રમો છો તેના કરતા અલગ હતી ને? તમને બોલ્યા વગર અભિનય થી રજૂ કરવાનું મુશ્કેલ લાગ્યું, ખરું ને? તમારે માટે તો આ એક થોડી વાર માટેની રમત હતી, પણ ઘણા લોકો એવા છે કે જેમને કુદરતે વાચા બોલવાનું આપ્યું જ નથી. તો વિચારો કે આ લોકો કેવી રીતે વાતચીત કરતા હશે. મિત્રો, જે લોકોને કુદરતે ભગવાને વાચા આપી નથી તેવા લોકો અભિનય દ્વારા વાતચીત કરે છે. મિત્રો, શું તમે કોઈને અભિનય દ્વારા વાત કરતા જોયા છે? અને જ્યારે કોઈ જગ્યાએ બોલવાનું શક્ય ન હોય ત્યારે પણ લોકો જુદા જુદા હાવભાવથી અથવા તો અભિનય દ્વારા પોતાની વાત રજૂ કરે છે? મિત્રો, આપણને તો કુદરતી આંખ, કાન, નાક, જીભ, હાથ, પગ જેવા શરીરના અમૂલ્ય અંગો આપીને તંદુરસ્ત બનાવ્યા છે.
પણ આપણે બધા જ બોલી તેમજ સાંભળી પણ શકીએ છીએ, ખરું ને? પરંતુ મિત્રો, ઘણા લોકો એવા હોય છે કે જેઓ બોલી પણ શકતા નથી અને સાંભળી પણ શકતા નથી. આ લોકો જુદા જુદા પ્રકારની ક્રિયા દ્વારા પોતાની વાત રજૂ કરે છે. તેઓ જે કહેવા માંગતા હોય છે તે હોઠના હલનચલન, ચહેરાના હાવભાવ અને હાથ દ્વારા જુદા જુદા પ્રકારની ક્રિયાઓ કરીને પોતાની વાત કહે છે. જ્યારે આપણે બધા દરેક વસ્તુ ખૂબ જ સારી રીતે કરી શકીએ છીએ, આપણામાંથી ઘણા મિત્રો સારું ગાઈ શકે, કોઈ સારી કવિતાઓ લખી શકે છે, ઘણા ઝડપથી વૃક્ષ પર ચડી શકે છે અને ઘણા ઝડપથી દોડી શકે છે, તો કોઈ સારું ચિત્ર દોરી શકે છે. આમ આપણે આપણામાં રહેલી દરેક ભાવનાઓને સુંદર રીતે અભિવ્યક્ત કરી શકીએ છીએ. પણ હા મિત્રો, ઘણા બાળકો બોલી કે સાંભળી શકતા નથી, તો પણ તેઓ તમારી જેમ જ શાળામાં જાય છે અને તમારી જેમ જ અભ્યાસ કરે છે. તમે જેમ જુદા જુદા વિષયો શીખો છો, તેમ આ મિત્રો પણ જુદા જુદા વિષયોનો અભ્યાસ કરે છે. તમને એવું થશે કે આવું તો કેવી રીતે બને? તો મિત્રો, તેમની તેમની શાળામાં તેમના શિક્ષકો દ્વારા ઈશારાની ભાષા દ્વારા શીખવવામાં આવે છે અને તે બાળકો તેના દ્વારા જ્ઞાન મેળવે છે અને હોઠના હલનચલન અને જુદા જુદા પ્રકારના હાવભાવથી પોતાની વાત બીજા મિત્રો સમક્ષ રજૂ કરે છે. તેઓ સુંદર રીતે નૃત્ય કરી શકે છે, સારું હાર્મોનિયમ વગાડી શકે છે, સુંદર ચિત્રો દોરી શકે છે. આમ એ મિત્રો પણ તમારી જેમ જ પોતાની જુદી જુદી ક્રિયાઓ કરે છે. વાર્તા સારું ચાલો મિત્રો, હવે હું તમને એક એવી છોકરી વિશે વાત કરીશ કે જે સાંભળી શકતી નથી, છતાં પણ ઘણી બધી વસ્તુઓ કરી શકે છે. એક નાની છોકરી, તેનું નામ હતું ચકુ. તે દેખાવે ખૂબ જ સુંદર હતી, પણ તે સાંભળી શકતી નહોતી. તે જન્મથી જ બહેરી હતી. તેને એક ભાઈ હતો. તેના ભાઈનું નામ નંદુ હતું. તે ચકુ કરતા મોટો હતો. ચકુ અને તેનો ભાઈ નંદુ સારા મિત્રો હતા. તેઓ સાથે જ રમત રમતા હતા. ચકુને સરસ મજાનો પિયાનો વગાડતા આવડતું. તે પિયાનો ખૂબ જ સરસ વગાડે અને આ સાંભળીને બીજા મિત્રો નાચવા લાગતા. તે બધા મિત્રો સાથે ખૂબ જ રમતી. ચકુ અને નંદુ બંને સાથે શાળામાં જાય અને સાથે જ આવે. નાની ચકુ સાંભળી શકતી ન હોવાના કારણે તેને શાળામાં ખૂબ મુશ્કેલી પડતી. કોઈ કશું પણ બોલે, ચકુ સાંભળી શકે નહીં. એક દિવસની વાત છે, નંદુએ ચશ્મા પહેર્યા હતા. ચશ્મા કાળા રંગના હતા. ચકુને આ કાળા રંગના ચશ્મા ખૂબ જ ગમ્યા અને તે ખૂબ ખુશ થઈને દોડતી દોડતી પિયાનો પાસે ગઈ અને પિયાનો વગાડીને ખુશી વ્યક્ત કરવા લાગી. મિત્રો, ભલે ચકુ સાંભળી શકતી નથી, પરંતુ કુદરતે તેને પિયાનો વગાડવાની એક વિશિષ્ટ આવડત આપી છે. આમ દરેક મિત્રોને કુદરતે કંઈક વિશિષ્ટ આવડત આપી છે અને આ આવડત દ્વારા જ આપણે સામેની વ્યક્તિ શું કહેવા માંગે છે તે સમજી શકીએ છીએ. ઘણી વાર આંખોના ઈશારા દ્વારા જ આપણી વાત સમજી જઈએ છીએ. મિત્રો, કહેવાય છે કે ચહેરો એ આપણો અરીસો છે.
તમને થતું હશે કે આવું તો કેવી રીતે બની શકે। જો તમે ખુશ હોવ તો તમારા ચહેરા દ્વારા જ તમારા મિત્રો સમજી શકે છે કે તમે ખૂબ જ ખુશ છો। અને ક્યારેક તમે દુખી હોવ તો તમારા ચહેરા દ્વારા જ તમારા મિત્રો સમજી શકે છે કે તમે ખૂબ જ દુખી છો। આમ આપણો ચહેરો એ આપણો અરીસો છે। બાળ દોસ્તો, તમે નાનું 6-8 મહિનાનું બાળક જોયું હશે। તમે જોશો તો આ બાળક બોલી શકતું હોતું નથી, પણ તે હાવભાવ દ્વારા આપણને તેની લાગણી દર્શાવે તો છે જ। દાખલા તરીકે કોઈ રમકડું જોવે તો ખુશ થાય છે, વળી ક્યારેક તેને પેટમાં દુખતું હોય તો રડવા લાગે છે। આમ તે બોલ્યા વગર જુદા જુદા હાવભાવ દ્વારા લાગણીની અભિવ્યક્તિ કરે છે। નાના બાળકો બોલતા શીખે તે પહેલા ચહેરા અને હાથના હાવભાવથી ઘણું બધું કહે છે અને સામેની વ્યક્તિના હાવભાવને સમજી પણ શકે છે। પ્રવૃત્તિ મિત્રો, અહીં કેટલાક ચહેરાઓ આપેલા છે, તેમાં તમારે જુદા જુદા હાવભાવ દર્શાવવાના છે। મિત્રો, આ આફતાબ છે, તેનું મનપસંદ રમકડું પડી ગયું છે અને તૂટી ગયું છે, તે ઉદાસ છે। બાળકો, આપણે ઉદાસ હોઈએ તો આપણો ચહેરો કેવો દેખાય? દુખી, ખરું ને? તો આફતાબનો ચહેરો પણ કેવો હશે? દુખી। તો ચાલો આપણે તેના ચહેરામાં દુખના હાવભાવ દોરીએ। એ હા, દોરાઈ ગયું, સરસ। બાળકો જુઓ, આ જુલી છે, હજી ગઈ કાલે જ તેની નાની બહેનનો જન્મ થયો છે, તે ઘણી ઉત્સાહિત છે। મિત્રો, આપણે ઉત્સાહિત હોઈએ ત્યારે આપણો ચહેરો કેવો દેખાય? ખુશ, બરાબર ને? તો ચાલો આપણે તેના ચહેરામાં ખુશીના હાવભાવ દોરીએ। એ હા, દોરાઈ ગયું, સરસ। બાળકો જુઓ, આ યામિનીની માતા છે। આજે યામિની જ્યારે રસોડામાં અથાણાની બરણી લેવા ગઈ તો બરણી નીચે પડી ગઈ અને તૂટી ગઈ। મિત્રો, તમારાથી કોઈ વસ્તુ તૂટી જાય ત્યારે તમારી માતાના હાવભાવ કેવા હોય છે? ગુસ્સો કરે છે, ખરું ને? તો અહિયાં યામિનીની માતાનો ચહેરો પણ કેવો હશે? ગુસ્સામાં, બરાબર ને? તો ચાલો આપણે ગુસ્સાના હાવભાવ દોરીએ। અરે વાહ, આ તો ખૂબ સરસ દોરાયું। બાળકો, આ અનિલ છે, તેને કૂતરા ત્યારે અચાનક તેની સામે કૂતરું આવી ગયું। મિત્રો, તમે રમતા હોવ અને અચાનક જ કૂતરું તમારી સામે આવી જાય તો તમારા હાવભાવ કેવા હશે? ડર લાગશે, ખરું ને? તો અનિલનો ચહેરો પણ કેવો હશે? ડરેલો। તો ચાલો આપણે તેના ચહેરામાં ડરના હાવભાવ દોરીએ। એ હા, તો દોરાઈ ગયું,
સરસ. મિત્રો, જોયું કે આફતાબ, જુલી, યામિનીની માતા અને અનિલના ચહેરાના જુદા જુદા હાવભાવ દ્વારા તેમની લાગણીઓની અભિવ્યક્તિ કરે છે. આમ આપણે ચહેરો જોઈને કહી શકીએ કે તે માણસ ખુશ છે, દુખી છે કે ગુસ્સામાં છે. આવી જ રીતે મિત્રો, તમારાથી કોઈક વસ્તુ તૂટી ગઈ હોય અને તમે દુખી હોવ તો તમારો ચહેરો જોઈને માતાને ખબર પડી જાય છે, ખરું ને? શું મિત્રો, આવું તમારી સાથે કદી બન્યું છે ખરું? નૃત્ય દ્વારા હાવભાવ, ચહેરાના હાવભાવ દ્વારા જેમ આપણે લાગણીઓની અભિવ્યક્તિ કરી શકીએ છીએ, તેમ નૃત્ય દ્વારા પણ આપણે જુદા જુદા હાવભાવ વ્યક્ત કરી શકીએ છીએ. નૃત્યમાં હાથ અને ચહેરા દ્વારા લાગણીઓ દર્શાવવામાં આવે છે, તેને મુદ્રા અને ભાવ કહેવાય છે. જુઓ મિત્રો, અહીં કેટલીક મુદ્રાઓ બતાવી છે, તમે પણ આ મુદ્રાઓ કરો. પ્રથમ મુદ્રાને મુકુલા મુદ્રા કહેવામાં આવે છે, જે નસીબ, શુદ્ધતા અને સત્કર્મને દર્શાવવા માટે વપરાય છે. હવે આ બીજી મુદ્રા જુઓ. આ મુદ્રા વર્તુળાકારની વસ્તુઓ દર્શાવવા માટે વાપરવામાં આવે છે. મિત્રો, તમે બધાએ હરણ તો જોયું હશે ને? તો જુઓ, આ ત્રીજી મુદ્રાને મૃગાશીર્ષ મુદ્રા કહેવામાં આવે છે. આ મુદ્રામાં તમને હરણના માથા જેવું દેખાય છે ને? જુઓ મિત્રો, આ ચોથી મુદ્રા. આ મુદ્રા તમને કરતા આવડે છે? કરો તો. આ મુદ્રાને મત્સ્ય મુદ્રા કહેવાય છે. જુઓ, માછલી જેવો આકાર લાગે છે ને? મજા આવી ગઈ ને મિત્રો, જુદી જુદી મુદ્રાઓ જોવાની? હવે મિત્રો, તમને આવી કોઈ બીજી મુદ્રાઓ આવડે છે? જુઓ, હું તમને બીજી કેટલીક મુદ્રાઓ બતાવું. મુઠ્ઠી વાળેલી મુદ્રા. મિત્રો જુઓ, આ મુદ્રાને મુષ્ટિ મુદ્રા કહે છે. આ મુદ્રા આત્મવિશ્વાસ દર્શાવે છે. બે આંગળીઓ. બાળ દોસ્તો, આ મુદ્રાને કપિતા મુદ્રા કહેવામાં આવે છે. આ મુદ્રા બે વસ્તુઓ દર્શાવે છે. હાથથી જળ ચઢાવતા હોય તેવી મુદ્રા. મિત્રો, આને અંજલિ મુદ્રા કહેવાય છે. આપણે કંઈક અર્પણ કરતા હોઈએ ત્યારે આ મુદ્રા કરીએ છીએ. ચિત્ર વાર્તા. મિત્રો, જુદી જુદી મુદ્રાઓ પણ આપણને કંઈક કહે છે, તે તમે જોયું ને? હવે મિત્રો, હું તમને કેટલાક ચિત્રો બતાવીશ, તે તમે જુઓ અને વિચારો કે તે શું કહેવા માંગે છે. મિત્રો જુઓ, આ પહેલું ચિત્ર જોયું ને? જુઓ તો, આમાં ખિસકોલી શું કરી રહી છે? આ તો તમારા બધાની જેમ કુદાકૂદ અને દોડાદોડ કરી રહી છે, ખરું ને? બાળ દોસ્તો, જો આ બીજું ચિત્ર, તેમાં ખિસકોલી શું કરે છે? આ તો કંઈક ખાવાનું બનાવી રહી છે, હે ને? બાળકો, જો આ ત્રીજું ચિત્ર, આમાં તમને શું દેખાય છે? અરે વાહ, આમાં તો જમવાનું તૈયાર થઈ ગયું લાગે છે, એટલે ખિસકોલી નાચી રહી છે, બરાબર ને? અને બાળકો, જો આ ચિત્ર, આમાં તમને શું દેખાય છે? કોણ કહેશે?
सारू चलो हूँ तमने कहू आमा कागड़ो चकली उंदर अने पोपट बद्धा मित्रों कई खाई रहा छे खरू ने सारू चालो हूँ तमने आ चित्र पर थी एक मजानी वार्ता कहीश सांभळवी छे ने बाळ दोस्तों एक मोटू जंगल हतू आ जंगल मा एक खिसकोली रहती हती खिसकोली तमारा बद्धानी जेम खूबज तोफानी हती ते खूब तोफान करे आम थी आम दौड़िया करे कुदका मारे नाचे कूदे ने खूब मस्ती करे खिसकोली ने घना बधा मित्रों हता तेने एक दिवस तेना बद्धा मित्रों ने तेना घरे जम्वा माटे बोलाव्या मित्रों माटे खिचड़ी बनावी बद्धा मित्रों खिसकोली ना त्यां जम्वा आव्या ने बद्धा ने खूब मजा पड़ी